ધોરણ 1 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 3 સ્વાધ્યાય જોઈએ. એની અંદર આપણે પ્રશ્ન જોઈએ. સૌથી પહેલા તમે નીચેનામાંથી કયા પ્રકારનું કોમ્પ્યુટર વાપરો છો એની સામે તમારે રાઇટ કરવાનું છે. તો સૌથી પહેલા તો તમે જે પ્રકારનું કોમ્પ્યુટર વાપરતા હોય એ કોમ્પ્યુટર ઉપર તમારે રાઇટ કરવાનું છે. આ ડેસ્કટોપ કોમ્પ્યુટર છે, ત્યારબાદ આ લેપટોપ કોમ્પ્યુટર છે, પછી આ ટેબ્લેટ્સ કોમ્પ્યુટર છે અને આ મોબાઈલ છે, પણ એની અંદર કોમ્પ્યુટરની સિસ્ટમ છે. તો તમે જે વાપરતા હોય એમાં તમારે રાઇટ કરવાનું છે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ. તમે કોમ્પ્યુટરનો ઉપયોગ કયા કામ માટે કરો છો એમાં રાઇટ કરો. જો ચિત્ર દોરવામાં તમે કોમ્પ્યુટરનો ઉપયોગ કરતા હોય તો તમારે રાઇટ કરવાનું છે. જો રમત રમવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ કરતા હોય તો રાઇટ કરવાનું છે. વાતચીત કરવા માટે જો કોમ્પ્યુટરનો ઉપયોગ કરતા હોય તો રાઇટ કરવાનું છે. મૂવી અથવા તો કાર્ટૂન જોવા માટે ઉપયોગ કરતા હોય તો રાઇટ કરવાનું છે. ગણતરી કરવા માટે ઉપયોગ કરતા હોય તો રાઇટ કરવાનું છે. સંગીત સાંભળવા માટે ઉપયોગ કરતા હોય તો રાઇટ કરવાનું છે. અને સંદેશ મોકલવા માટે જો કોમ્પ્યુટરનો ઉપયોગ કરતા હોય તો રાઇટ કરવાનું છે. ત્યારબાદ વાંચવા કે લખવા માટે જો તમે કોમ્પ્યુટરનો ઉપયોગ કરતા હોય તો આવી રીતે રાઇટની નિશાની તમારે કરવાની છે. ત્યારબાદ આગળ જોઈએ. નીચેના વિધાનો પૈકી ખરા વિધાનની સામે રાઇટ અને ખોટા વિધાનની સામે રોંગ એટલે કે ખોટાની નિશાની કરો. કોમ્પ્યુટર વિવિધ પ્રકારના કામ કરી શકે છે. જવાબ આવશે સાચું. બીજું, સંગીત સાંભળવા માટે માત્ર રેડિયો જ ઉપયોગી છે. જવાબ આવશે ખોટું. કોમ્પ્યુટર વડે ચિત્ર દોરી શકાતું નથી. જવાબ આવશે ખોટું. ચોથો પ્રશ્ન, કોમ્પ્યુટર પર રમતો પણ રમી શકાય છે. સાચો જવાબ આવશે. પાંચમું, સ્માર્ટફોન પણ એક પ્રકારનું કોમ્પ્યુટર જ છે. સાચું. છઠ્ઠું, લેપટોપની હેરફેર સરળતાથી કરી શકાતી નથી. જવાબ આવશે સાચું. જવાબ આવશે ખોટું. લેપટોપની હેરફેર તમે સરળતાથી કરી શકો છો. સાતમું, ડેસ્કટોપ કોમ્પ્યુટરને પર્સનલ કોમ્પ્યુટર પણ કહે છે. જવાબ આવે છે સાચું. ગણતરી કરવા માટે કોમ્પ્યુટર ઉપરાંત કેલ્ક્યુલેટર ઉપરાંત કોમ્પ્યુટરનો પણ ઉપયોગ થાય છે. જવાબ આવે છે સાચું. નવમું, લેપટોપ ડેસ્કટોપ કોમ્પ્યુટર કરતાં કદમાં નાનું હોય છે. જવાબ આવે છે ખોટું. લેપટોપને શર્ટના ખીચામાં રાખી શકાય છે. જવાબ આવે છે ખોટું. 11મું, કોમ્પ્યુટર વિદ્યુતની મદદથી કાર્ય કરે છે. વિદ્યુત એટલે પાવર, વીજળી, લાઇટ ની મદદથી કાર્ય કરે છે. જવાબ આવે છે સાચું. 12મું, કોમ્પ્યુટર ખૂબ આળસુ છે. જવાબ આવે છે ખોટું. 13મું, કોમ્પ્યુટર ક્યારેય થાકતું નથી. જવાબ આવે છે સાચું. 14મું, કોમ્પ્યુટર મોટા પ્રમાણમાં ભૂલો કરે છે. જવાબ આવે છે ખોટું. 15મું, તમે કોમ્પ્યુટર પર સંગીત સાંભળી શકતા નથી. જવાબ આવે છે ખોટું. 16મું, બેંકમાં કોમ્પ્યુટરની મદદથી વિવિધ કાર્યો થાય છે. જવાબ આવે છે સાચું. 17મું, શોપિંગ મોલમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થતો નથી. જવાબ આવે છે ખોટું. હોસ્પિટલમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. જવાબ આવે છે સાચું. ત્યારબાદ યોગ્ય જોડકા જોડો. અહીં તમને જોડકા જોડવાના કીધા છે. આગળ જોઈએ. અહીં દર્દીનો તબીબી રેકોર્ડ રાખવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. તો દર્દીનો રેકોર્ડ કઈ જગ્યાએ રાખવામાં આવે છે? તો કે હોસ્પિટલમાં. ત્યારબાદ અહીં પૈસા મેળવવા અને ઉપાડવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. જવાબ આવે છે એટીએમ કાર્ડ. ત્યારબાદ મુસાફરોની બસની ટિકિટ બુક કરાવવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. જવાબ આવે છે બસ સ્ટેન્ડ. અને છેલ્લે અવકાશયાનને નિયંત્રણમાં રાખવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. તો જવાબ આવે છે સ્પેસ સ્ટેશન. તો અહીં આપણું ચેપ્ટર છે તે પૂરું થાય છે. થેન્ક યુ.